ઝેરી સિરપ કાંડમાં સરકારનું કડક વલણ સિરપ બનાવતી બંને કંપનીઓ પર લગાવાયો પ્રતિબંધ કંપનીએ મોકલેલી તમામ સિરપ પરત લેવા આદેશ તમામ મેડિકલ સ્ટોરમાં તપાસ કરવામાં આવશે ઝેરી સિરપના કારણે 16 બાળકોના મોત થયા હતા ત્યારબાદ બે કંપની ગુજરાતની હોવાનું પણ જાણવા મળ્યું છે જેને લઈને પણ સરકાર તરફથી આદેશ આપી દેવામાં આવ્યા છે સાથે જ કંપનીઓને પણ સ્પષ્ટ કરી દેવામાં આવ્યું છે કે જેટલી પણ સિરપ તેઓએ મોકલી છે તે પરત મંગાવવામાં આવે ત્યારે મેં કહ્યું એમ આ બંને કંપનીઓ જે કોલ્ડ સિરપ બનાવે છે એ કોલ્ડ સિરપ એ બહારના રાજ્યોમાં એમને વેચાણ કરવા માટે બનાવ્યું હતું કે આપણા રાજ્યમાં પણ એનું વેચાણ થયું છે કે કેમ અને થયું હોય તો તમામે તમામ જે કેમિસ્ટો છે એમની પાસેથી પરત રિકોલ કરવા માટેના આપણે આદેશો આપ્યા છે અને સાથે આપણો એફડીસીએનો સ્ટાફ પણ એ પ્રત્યેક ઓન ધ કાઉન્ટર જઈ અને ચેક કરશે અને આ સૂચનાઓનો અમલ પૂરતો થાય એની ચિંતા કરી રહી છે એને અત્યારે આપણે બાન કરી છે।